ઓરિજિનલ આવી ગયો તેલ જામી ગયું ઓરિજિનલ જ હોય એમાં ડુપ્લિકેટ હોય શિયાણી છે શિયાણી ચેન પડતું જ નથી આજ મને હાવ આમ મજા નથી આવતી એમ ગમતું જ નથી સાહેબ બાપ દીકરી બે એકા થઈ ગયા દર વખતે તો મન કે હાલ ગાળા તો જય શ્રી કૃષ્ણ જય માતાજી હાલો એવરીવન જય શ્રી કૃષ્ણ જય માતાજી જય સ્વામિનારાયણ કેમ છો બધા મજામાં તમારું બધાનું સ્વાગત છે તારા ફેમિલી બ્લોગમાં હસતું રહેવાનું ખુશ રહેવાનું આવી જ રીતે ચહેરા ઉપર સ્માઇલ રાખવાની ચાલો દિવસની શરૂઆત થઈ ગઈ છે તો બ્લોગની શરૂઆત કરીએ તો સાહેબે દીવાબત્તી પૂજા કરી લીધા છે અને બસ ઘરના બધા વાસી કામે થઈ ગયા છે તો હવે બસ ચકલાઓને ગાંઠિયા નાખવા છે તો જો ચકલા આવી ગયા જો નામ લીધું ને હાજર એનો ટાઈમ થાય ને એટલે બધા એક એક કરીને આવી જાય કા સાહેબ તો હાલો બેન ગાંઠિયા નાખી દો અને કુંડામાં પાણી ભરવાનું છે પાણી નથી કાલે એમાં મીંદડી પીતી હતી પાણી અંદર વાકી વરીને એટલે પાણી એમાં નહીં હોય એટલું કેવી મસ્ત ચકલી આવી જો દેખાય કાળા કલરની જોઈ બે ગાંઠિયા પડ્યા હોય ને એમાંથી શરૂઆત કરે કે હમણાં ગાંઠિયા નાખશે તો સારું હાલો તો કામ તો બધા ઘરના થઈ ગયા છે ને અત્યારમાં જ હું જો મસ્ત માથું મોટું કરીને તૈયાર થઈ ગઈ જોયું તમે અને ઠંડીનો ચમકારો છે હજી 8 જ વાગ્યા પણ ઠંડી છે જેમ જેમ દી ઉગતો જાય ને એમ ઠંડી વધતી જાય અને જો બધા અવાજ કરવા માંડ્યા હાલો જો કાબર એવી જો રે આ છે કાબર બેન જાવ જાવ ગાંઠિયા લઈ આવો કાબરને છે ને સેવ ગાંઠિયા બહુ ભાવે હો હવે બુલબુલ આવશે હા પછી લેલાઈડા આવશે અને ઝાકર જો આવી રહી રહીને હો દેખાણી જો ઝાકર આવી જો ઉપર દેખાય ઝાકર સૂર્યનારાયણ નીકળ્યા છે પણ એટલો બધો તડકો નથી સૂર્યનારાયણનો સાહેબ ગાંઠિયા લઈ આવો નાયકા એ તો નાસ્તો થઈ ગયો હોય પાણી નથી જો એ તો કહું એ ન પહોંચી શકે જો હાલો તો કાબરને એને લેલાઈને નાસ્તો કરવા દઈએ બધાયનો વારો હોય એક હારે બધાયનો આવે અત્યારે કાબરને ઓલી નાની ચકલી આવે પછી થોડીક વાર રહીને લેલાઈડા આવે પછી દેશી ચકલીને બુલબુલ તો આખો દી ફરી આમ હોય એટલે એને કોઈ ટેન્શન ન હોય એટલે એ હાલે તો કંઈ નહીં હાલો અત્યારે પાણી બદલાવી લઈ કુંડામાં એમાં ગાંઠિયા નાખી દઈ અને હું બનાવી લઉં મસ્ત મસાલાવાળી ચા તો આવી જાઉં બધા ચા પીવા અને સાહેબને છે આજે શનિવાર કા સાહેબ એટલે તમારે તો નાસ્તો નથી કરવાનો ને મારે ને ધારાને જ નાસ્તો કરવાનો છે ઓરિજિનલ આવી ગયો તેલ જામી ગયું ઓરિજિનલ જ હોય એમાં ડુપ્લિકેટ હોય બોલો તો એમાં ડુપ્લિકેટ હોય ઓરિજિનલ શિયાળો આવી ગયો હવે આવી ગયો ને જો અંજવારા કર્યા કે લાઇટ બિલ ભલે ના આવે કા હજી જરીક ઠંડી ઓછી પડે ઠંડી પડશે એટલે એકદમ જામી જાય અત્યારે એનું ટાણું છે ઠંડીનું સાહેબ તો હાલો ચા બનાવી લો પછી મળીએ તો ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો ચેનલને લાઈક કરો શેર કરો અને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો તો મળીએ થોડીક વાર રહીને કા
તારા જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તારાને રાતના જો નાઇટ ડ્રેસ પહેરવાની હું યા નહોતી, એવી નીંદર આવતી હતી, બપોર સૂતી નહોતી ને એટલે આના કપડામાં જ હોઈ ગઈ હતી. કા ઉઠીને અત્યારમાં સીધી જો બાલ ભાસ્કરની પૂરતી જ ગોતે. આજ શનિવાર છે ને, પેલા બ્રશ કર, ચા પાણી નાસ્તો કર. હાલ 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 જલ્દી બ્રશ કર ફટાફટ. હાલ દોડો દોડો દોડો. હાલો સંતાઈ નાસ્તો કરવા કરે. આવી જાવ, જો રોટલી વઘારી છે, કાચની ઠંડી રોટલી છે ને મસ્ત મસાલાવાળો ચા છે. તો આવી જાવ બહાર થઈ નાસ્તો કરવા, અને શનિવાર રહ્યા હોય તો મસ્ત મસાલાવાળી ચા પીવા આવી જાવ. કા સાહેબ? તો સાહેબને ચા પીવાની છે ને અમારે નાસ્તો કરવાનો છે. હાલો નાસ્તો કરી લઈએ. અને અત્યારે ઝાકર તો જો કેવી એવી છે, જેમ દી ઉગે ને એમ ઝાકર વધતી જાય છે. મસ્ત ઠંડુ વાતાવરણ છે ને અત્યારે જો ક્યાંક આમ હિલ સ્ટેશને ફરવા ગયા હોય ને, હા કેવી મજા આવી જાય. હું કામ કઈ નહીં, હાલો નાસ્તો કરી લઈએ. કોઈ લઈ જાય નહીં ને મજા આવે ને ઘરમાં. બરતામ જીવો મેં એ કે ભલા આપણે કઈ લેવા દેવા નહીં. શાંતામાં છે, શાંતામાં. રાધેશ્યામ રાધેશ્યામ જે પાર્ટી પોલ્ટ્રો ભાડે હોય ને એની કોર થાય. હો રેસ્ટોરન્ટમાં જવાની જરૂર છે, કઈ ઉપાડી નહીં. ગાય ગાય પક્ષ પલટો કરી નાખે. માનવને એટલી ખબર ન પડતી. શિયાણી છે, શિયાણી. હાલો હાલો હાલો. હેલો ફ્રેન્ડ, કુર્તીનું કટિંગ કરી લીધું છે, ધારાને નવડાવીને તૈયાર કરી દીધી છે, પણ હજી સુરત દાદા ક્યાંય દેખાતા નથી. હજી એકદમ વાતાવરણ છે ને ઝાકરમય છે કે વરસાદ આવે ને એવું થઈ ગયું. આગાહી હતી ને વરસાદની, અને જો હજી અહીંયા લેલાયડા ચકલા છે. કેમ કે સુરત દાદા જ્યાં લગી ન દેખાય ને ત્યાં લગી આ લોકોને એવું જ લાગે કે હજી દિવસની શરૂઆત થઈ જ નથી. કેમ કે હજી વાદળછાયું વાતાવરણ છે એટલે અત્યારે દેખાય. અને અમારા ઓઠ ઉપર જો એકદમ થાકોડો અને વધારે કામ થાય ને એટલે આ ઓઠ ઉપર ફોડલા ફોડલા થઈ જાય. તો તમે આને શું કહો એ મને કહેજો. અમે તો કંઈક અલગ જ કહીએ, અત્યારે કહેવાય નહીં, નહીં તો તમને હસવું આવશે. તો હાલો હવે મારે રસોઈ માંડવી છે, અને ટાઈમ થઈ ગયો છે 11:30 વાગ્યાનો. જો તો હાલો દાળ ચોખા તો પલાળી દીધા છે. એ તો આપણું રોજનું કામ છે કે એ તૈયારી કરીને પછી જ બીજું કામ કરવાનું. અને ગવારે બીટી રાખી દીધો છે. તો હાલો મસ્ત છે ને ગવાર બટેટાનું શાક બનાવીશ. દાળ ભાત બનાવવાના છે, તો આજે દાળ ને ભાત બે છે ને એક જ કુકરમાં મૂકી દઈ એટલે આરે બની જાય. હાલો ફટાફટ પહેલાં રસોઈ કરી લઈએ. અને એકદમ ઠંડુ વાતાવરણ છે, ઘરમાં આવીએ ને અંદર તો એકદમ ઠંડી લાગે. બારે ઠંડો ઠંડો પવન છે મસ્ત, અને હજી ઝાકર જ છે. એટલે સૂર્યનારાયણ સવારે દેખાણા હતા પણ ઝાખા ઝાખા હતા, એટલા બધા જોઈએ એવા સૂર્યનારાયણના દર્શન નહોતા થયા. પણ અત્યારે હજી લાગતું નથી કે સુરત દાદા નીકળે એવું. તો કંઈ નહીં, વાતાવરણ બહુ મસ્ત ઠંડુ છે. અને હવે ઠંડા વાતાવરણમાં મસ્ત ગરમા ગરમ ભજીયા ખાવા મળી જાય ને તો મજા જ આવી જાય. પણ આજે સાહેબને શનિવાર છે ને બપોરે ભજીયા ખાવાની મજા ન આવે. રાતના બનાવ્યા હોય ને તો કંઈક વાત અલગ છે. તો કંઈ નહીં, હાલો. હા કાલે બનાવશું ભજીયા. કા સારું હાલો. એવી આવે મજા આવે. તને ભાવે? હાવ ખોટી 2-4 ભજીયા ખાવા હોય ને તો ખાઈએ બટેટાના ચિપ્સના, નહીતર છે ને ખાલી ચટણી જ પીવે. અમે જે ઘરે બનાવીએ ને ખજૂર આંબલીની ધારાની ચટણી તો એટલી વાલી છે ને, સોસ આપો ચટણી આપો એટલે એમાં છે ને ભજીયું થોડુંક જ આમાં બોરે ને આમ ચમચી ભરીને ચટણી પીવે. હા કરતી. સારું હાલો તો મળ્યા. હેલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે 1:45 વાગ્યાનો, ને આમ જોઉં કેવી ભૂખ લાગી છે. નથી મને બોલાવતા કે નથી તમને બોલાવતા જમવાની. થાળી આજ સાહેબે તૈયાર કરી હો. થાળી તૈયાર જ છે ને હજી જો એક વસ્તુ તો ભૂલી ગયા, થાળી તૈયાર કરી લીધી. જૂઠ બોલે કવા કાઢે. હો હા એ ભલે કવા કાઢે, પણ તમારી થાળીમાં એક વસ્તુ ઓછી છે અને એક વસ્તુ નવીન છે. શું ઘટે હજી થાળીમાં? કાંઈ નથી ઘટતો, આવી જાવ જમવા. હજી વિચારો કંઈક ઘટે. જોઉં આ જો આમ નહીં ઘરવાળી થાળી કરીને દઈને આપણે અહીંથી થાળી કરીએ ને તો એમાં ફેર પડે. હજી વિચારો, તમને દેખાય તો મને જરૂરથી કમેન્ટમાં કહેજો કે થાળીમાં કઈ વસ્તુ ઘટે છે. સાહેબને તો કંઈ નથી ઘટતું. કા નહોતું ઘટતું ને? જેનું કામ હોય ને એને જ શોધે. તો એ તો વાત છે. આમ તો બે
મેં તને કીધું લાવ હું થાળી કરું તું એમ જાતે નહીં, લે. આમ તો બે વસ્તુ ઘટતી હતી પણ મેં કીધું હાલો એક જરૂરી વસ્તુ છે કે એના વગર જમવાનું અધૂરું રહે. શાક વગર તમે કેમાં ખા? દાળ ને રોટલી ખાઈ લે, સાઈઝ ઘટે ને હજી. ઠંડી ઠંડી છાશ. હમ. કેમ કે હું થાળી કરું ને તો પ્રોપર થાળી હોય ને પછી જ હું તમને બધાને જમવા બોલાવું. એટલે આજે હું રાહ જોતી હતી કે સાહેબ કેવી થાળી કરે છે. મને એને કીધું કે તું બેસ, હું થાળી તૈયાર કરું ને પછી કે થાકી જમવા ગઈ છે, બોલાવું. બહુ રસોઈ કરી, બહુ કામ કરે, બહુ મહેનત કરે. તો અહીંયા બહુ થાકી બસ બસ ચણાના ઝાડ ઉપર નહીં, એટલે આપણે થોડુંક હું પડી જઈશ. થોડીક મદદ આવી તો કરી દઈએ ને. એક તમે ખાલી મદદ કરો કે તમે રોજ છે ને ટાઈમ ટુ ટાઈમ જમવા આવી જાઓ, બસ એનાથી મોટી એક કોઈ મદદ નહીં. બીજું બધું હું કામ કરી લે, મને કોઈ કામની આળસ નથી સાહેબ, બરાબર ને. મને એક જ તકલીફ થાય કે સાહેબ છે ને ટાઈમે જમવાનું આવે. જો સાહેબ ટાઈમ ટુ ટાઈમ જમવા આવી જાય ને તો મારે બધાય કામ ટાઈમ ટુ ટાઈમ થઈ જાય. અને આજ મને હોઠ એવો દુખે છે ને મને કે ચેન પડતું જ નથી. આજ મને હા આમ મજા નથી આવતી, એમ ગમતું જ નથી સાહેબ, સુસ્તી જ ચડે. એમ થાય કામ કરું પછી બેસી જાઉં તો ઉઠવાનું મન નથી થતું. મેં કુર્તીનું કટિંગ કરી લીધું પણ મને મશીને બેસવાની હિંમત જ નથી થતી. આ ઝાકળને વાતાવરણ ઠંડી એટલું નથી ખરાબ છે ને અત્યારે, હજી સૂર્યનારાયણ નીકળ્યા નથી, બારોબાર ધાબળ જેવું જ છે. અને અમારા ઘરમાં તો ઠંડી એવી લાગે છે. એટલે અત્યારે તો વિચાર કરું છું કે જો જમી લઉં ને તો મસ્ત બાગડી કચરા પોતા અને વાસણ કરી અને નીંદર આવે ને તો અડધી કલાક સુઈ જવું છે. તારી મમ્મીને આવે રાખજો તો તું. કેમ કે મને છે ને નીંદર બહુ ઓછી આવે, ન આવે. જ્યારે હું બીમાર હોય ને કે મને તકલીફ હોય ને તો જ નીંદર આવે, નહીતર હુવાનું નામ તો લેવાનું કા હુવે એ બાજુવાળા, હું નહીં. તો હાલો આજે તો સાહેબ લઈ આવ્યા છે શિયાળા સ્પેશિયલ અડદિયા. હજી અમારા ઘરમાં બન્યા નથી કેમ કે ઘીનો સ્ટોક નથી. ઘી ગરમ કરવું પડે એમ છે નામ. નહીં, બજારનું ઘી નથી લેવું, ભલે 5 દી મોડા કરશું. મલાઈની ટોપડી ભરી છે પાકું હાલો. એટલે હવે કાલે તો રવિવાર થઈ જાય એટલે કાલે મેળ ન આવે. સોમવારે ગરમ કરવું ને તો એ થાય. ભલે અડધો કિલો ઘી બનશે ને તો અડધો કિલો અડદિયા બનાવશું, બરાબર ને. હા હા. પણ બનાવશું ઘરના ઘીના જ. તો કંઈ નહીં, હાલો બધા આવી જાવ જમવા. થાળી તૈયાર થઈ ગઈ છે. જમવામાં છે દાળ ભાત, ગવાર બટેટાનું શાક, લોટવાળો ટીંડોરા મરચાંનો સંભારો, અડદિયા રોટલી, ઠંડી ઠંડી છાશ અને પાપડ. જો સાહેબ છે ને પાપડનું જબલું બાજુમાં રાખીને બે એવા ભાવે ને પાપડ. એ ભૂલાઈ ગયો. હવે કઈ વસ્તુ યાદ કરાવવા છે કહો? મરચાઈ અંદર છે ફ્રીજમાં. મજા નથી ખાવા હવે. એ તો હવે એમ જ કેવું નથી. તો સારું હાલો જમી લે ને પછી મળીએ. હાલો ફ્રેન્ડ, જો જમીન નવરા થઈ ગયા છે ને અહીંયા કામ ઉપાડી લીધું. અને જો એ હંધું કામ મૂકી દે ને થોડીક વાર સુઈ જાય ને દવા ખાઈ લે. જો દવા ખાઈ જઈશ અમે. ચાલ 5 વાગ્યા પછી જે કરવું એ કરજે. પણ નિદાન નો આવે આ બપોર તો ભલે ન- પૂછતી તો કામ પતી જાય ને. ન આવે તોય કાંઈ નહીં. હાલો. હવે તો હુવાનું. હા અને દવા ખાવી ફરજિયાત છે. મને આ હોઠમાં જ ગરતરા થાય. એકદમ ફરજિયાત છે. હાલો. હું હાલો સીધ જાવ હાલો આવી ક્યાં જવા? રસોડામાં જો અહીંયા મૂકી. એ બાપા 2:30 વાગી ગયા. અહીં હું સુઈ જાય તો ગાય 6 વાગી જાય, કઈ કામ નહીં થાય. ભલે ને 7 વાગે. હું 7 વાગે. એ હવે કુર્તી સિવાય ગઈ. રાધે શ્યામ. રાધે શ્યામ. હાલ તારા તારા મમ્મીને લઈને એને હુરાવી જ દે તું. તને કાયમ હુરાવે ને. હાલ આ હાર કાઈ એને ઓઢાડજે હો. વારે વાહ. ઓઢાડજે હાલ. નો નીંદર આવે સાહેબ એ ભૂતાનો. ધારા હુરાવી દે તને નીંદર નહીં આવે તોય. આજ બાપ દીકરી બે એકા થઈ ગયા. દર વખતે તો મરી ગયો. હાલ તારા તું એની બાજુમાં હુઈ હાલો જાવ. હું હોઈ ગઈ બસ. ફોન વિડિયો બંધ કરી દે. હું હા હાલો હાલો. તારા એની બાજુમાં હુઈ જા તું. ઊભી ન થવી જોઈએ હો. હોઈ ગઈ. હાલો. હાલો ફ્રેન્ડ, તો અત્યારે ટાઈમ થયો છે 6 વાગ્યાનો અને એકદમ વાદળછાયું વાતાવરણ છે. સુરત દાદા આજ તો નીકળ્યા જ નથી ને આમ માથું ભારે ભારે થઈ જાય ને એવું વાતાવરણ છે કા. તો ઊન ધારા બસ જો હમણાં ઉઠ્યા જ છે. સાહેબે બપોરે દવા આપી હતી ને તાવની ગોળી એ પીધી અને પછી 3 વાગે નીંદર આવી ગઈ કે ક્યાં 6 વાગી ગયા ને ખબર ન પડી. તો હાલો હવે તો છે ને મસ્ત મસાલાવાળી ચા પીવી છે કેમ કે આ માથું એવું ભારે ભારે થઈ ગયું છે ને. ક્યારે બપોરે હુઈએ નહીં ને પછી હુઈએ ને એટલે થોડુંક આમ બેચેની જેવું લાગે. તો હાલો, મને તો એવું થાય, તમને થાય કે નહીં મને કમેન્ટમાં જરૂરથી કહેજો કેમ કે બહુ ઓછી હું બપોરે હું બને ત્યાં લગી તો હું જ નહીં, પણ કોઈ તકલીફ હોય કે બીમાર હોઉં ને તો જ હું. એટલે આ ઓઠમાં તો હજી એટલી બળતરા થાય છે ને એની વાત જવા દો. કંઈ નહીં હાલો, ધારે તો કલરને પૂરતીને લઈ લીધા છે જો. તો હવે રૂંઢાના કામ કરીશ પહેલાં. ટાઈમ થયો છે 6:05નો. તો હાલો ફટાફટ મસ્ત મસાલાવાળી ચા બનાવી લઉં
તો તમે બધા આવી જાઓ ચા પીવા, તો મળીએ પછી. અને આ મોતી પગમાં લાગશે તો તારા તો રમકડાથી રમવાનું ખૂટતું જ નથી. હાલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે 9 વાગ્યાનું. ના અહીંયા ઝાડાને સમજાવે તો સમજાવું તો શું કરું? એ ઉઠીને 6 વાગ્યાને કલર પૂરીને થોડોક નાસ્તો કર્યો ને તો સીધી રમકડા લઈને બેસી ગયા. રમકડામાં છે કઈ મેળ ખાડા બંડા બધાય કરી નાખ્યા પણ તોય હાલે. એ રમકડાને ઢગલો કર્યો ને રમે મોતીથી. જો છોકરાઓને આવું છે, કઈ નક્કી ન હોય કેનાથી રમવું કેમાંથી. આજ તો આખો દિવસ ઠંડુ જ વાતાવરણ હતું કા, એકદમ ઠંડુ. થોડીક વાર પૂરતા સૂર્યનારાયણ નીકળ્યા હતા, એ એવા હરખા. જો એવો તડકો નીકળો જ નથી ને. અને આજ હું છે ને ડેલી લગી ગઈ નથી, બહાર જ નથી નીકળી, ઘરમાં ને ઘરમાં. શું કર્યું? નીંદર 3 વાગ્યા ખરેખર દવામાં ઘેન હતું. 3 વાગ્યાની ઉઈ ગઈ હતી, 6 વાગે ઉઠી. એ ધારાઈમાં ઉઠાડી તે મમ્મી રાત થઈ ગઈ કે અંધારું થઈ ગયું. બોલું આજ તો વાતાવરણ એવું છે ને ધાબળ જેવું. આથી 6 વાગે દિયાસમાન ચાલુ થઈ જાય. દી આથમી ગયો તો પછી ઉઠીને બધાય કામ કર્યા, ચા પાણી પીધા, પછી ટીવી જોતા હતા. કા રસોઈ તો બનાવવાની છે નહીં મારે. પણ દવાથી ફેર છે ને તને? ફેર છે પણ આમાં બળતરા બહુ થાય. અહીંથી ધીમે ધીમે ફેર પડી જાય. હવે અત્યારે નહીં ખાવું હું દવા. કાંઈ નહીં. પછી નીંદર એવી આવે ને કે આંખ ઊંચી નથી થતી, ખુલતી જ નથી નીંદર. એવું થાય. એક તો બપોર ઉતારનો હોય, હુઈએ એટલે થોડું ગારા જેવું દિલ થઈ જાય આખું. કઈ નહીં હાલો, મારે ધારણ બેને જમવાનું છે પણ જમવાનું કઈ મન નથી થતું. તો મને કઈ સ્વાદ જ નથી આવતો ખાવા પીવામાં. આમ ખાઈએ તો કે તાવની હિસાબે સ્વાદ જ નથી કોઈ વસ્તુમાં. તો કઈ નહીં હાલો તારા બેન, આપણે જમી લઈએ પૈડી. અને સાહેબને બનાવી દઉં મસ્ત મસાલાવાળી એક રકાબી ચા. બરાબર, ફરાળી ચેવડો ને પૈડો ખાવો. એવું કઈ નથી ખાવું મારે, ચા જ પીવી. સાહેબને ખાલી અત્યારે શિયાળામાં ચા પીવીને મને આજ સવારનું ભજીયા ખાવાનું મન થયું હતું પણ તમારે શનિવાર છે તો તમે ખાઈ લ્યો ને, તમને કોણ ના પાડે? ઈ નો મજા આવે. તમે હોય તો મજા આવે ગરમ ગરમ ભજીયા ખાવાની. અને અમે શિયાળો છે તો ઠંડુ વાતાવરણ હોય તો ગરમ ગરમ ભજીયા ને ચટણી હોય તો મજા આવે. ન આવે? સવારે નાસ્તામાં ખાવું આપણે. નાસ્તામાં ભજીયા ખાવા. એક ફેરી ખાધા હતા, ખબર છે ને? હા, આપણા મેં તો તને મસ્તીમાં કીધું તો તે હાચક બનાવ્યા હતા. ને ભજીયા તો આપણા ફેવરેટ છે ને. અમે હવે લગભગ અમારે બધાયને અહીંયા કાઠિયાવાડમાં બધાયના ઘરમાં શિયાળો છે ને એટલે અઠવાડિયામાં એક વખત તો ભજીયા ફાઈનલ. બરાબર ને? મેથીના મરચાના ગરમ ગરમ ભજીયા હોય મજા આવી જાય ખાવાની. તો કોને કોને ભજીયા ભાવે છે એ મને જરૂરથી કહેજો. અમે તો બધા ભજીયા લવર છીએ, એમ કહો તો હાલે નહીં? કઈ નહીં હાલો. તો આજ વાત ઉપર આપણે આજનો વિડીયો અહીંયા જ રાખીએ છીએ. તો તમને કેવો લાગ્યો આજનો વિડીયો? જો ગમ્યો તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો, એક મસ્ત મજાના કમેન્ટ કરીને જાજો. તો ફરી પછી કાલ મળીશ એક નવા વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, આવજો. જય ભોલેનાથ. જય ભોલેનાથ. ધારાબેન જય ભોલેનાથ. જય ભોલેનાથ. હવે હાલો ભરો બધું. નહીં, મને રસોઈ કરવા રસોઈ કરવી નથી, પડ્યું ઈ જમવાનું છે. હાલ ને બેન, એટલે હું નવરી થાવ.